नमस्कार विद्यार्थी मित्रों, आशा राखू छू के आप सब मजा में छो। आपणे धोरण 10 ना चेप्टर नंबर 2 बहुपदी विषय विगतवार अभ्यास करी रहे छेले मळे आप त्यारे बहुपदीओ माटे भाग प्रविधि ए टॉपिक ऊपर चर्चा करेली तथा एना ऊपर आपणे बे दाखलानी गणतरी करेली हती, बराबर छे। चलो आजे एक रीत तो ई छे पण थोड़ो दाखलो अलग रीते पूछे तो एने आपणे केवी रीते गणवू, गणवानी रीत एक ज छे पण थोड़ूक अलग रीते पूछे तो ये दाखलो आपणे गणवानो छे, बराबर छे। सेम प्रक्रिया आपणे जे पहेला करी चुक्या छे भागाकारनी, भागाकार ज करवानो छे, परंतु भागाकारना आपणे शुं परिणाम मळे छे एना आधारे आपणे दाखलानो छे जवाब आपवानो छे, बराबर छे। चलो मारी पासे कंईक रकम आवी रीते आपेली छे, एक्झाम्पल नंबर 1 चलो रकम में ध्यान आप लो शू कीधो के जीटी बराबर टीनी बे घात ओछा त्रण ई बहुपदी पीटी बराबर बे टीनी बे चार घात वत्ता त्रण टीनी त्रण घात ओछा बे टीनी बे घात ओछा नौ टी ओछा बार नु अवयव छे के नहीं चकासो। शू कीधो के आ जे बहुपदी छे टीनी बे घात ओछा त्रण ई आ बहुपदी आपेली छे 2 3 ની 4 ઘાત વત્તા 3 ની 3 ઘાત ઓછા 2 3 ની 2 ઘાત ઓછા 9 થી ઓછા 12 નું અવયવ છે કે નહીં ચેક કરવાનું છે। હવે સૌપ્રથમ તો આપણે કદાચ તમે સમજી લો આના અવયવ પાડી શકાય કે નહીં, તો ચલો અહીં કદાચ હું x ની 2 ઘાત લઈ લઉં તો x ની 2 ઘાત નો અવયવ કોણ થાય x ગુણ્યા x, સમજાય છે। પછી x ની 2 ઘાત ઓછા 4 તો શું થાય x ઓછા 2 અને x વત્તા 2, मतलब के कोई पण बेजिक पदावली होय एना हुं अवयव पाडी शकुं, समझाय छे ने। तो ए अवयव पाडी शकी मतलब आजे बहुपदी आपेली छे pt बराबर 2t ની 4 ઘાત વત્તા 3t ની 3 ઘાત ઓછા 2t ની 2 ઘાત ઓછા 9t ઓછા 12 એના પણ અવયવ પાડી શકાતા હશે। હવે અવયવ પાડી શકાતા હશે એનો અવયવ એક આ છે કે નહીં આપણે ચેક કરવાનો છે। હવે સાવ સિમ્પલ ભાષામાં જોઈએ तो पहला अंकों में तुमने समझाया तो संख्याओं में समझाया तो પછી બહુપદી વિશે માં સમજાવો, બરાબર છે। તમને એમ કીધું હોય કે 3 એ 15 નું અવયવ છે કે નહીં, 3 એ 15 નું અવયવ છે કે નહીં, સાવ સિમ્પલ છે। 3 એ 15 નો અવયવ છે કે નહીં તો એના માટે તમે શું કરશો કે 15 ને 3 વડે ભાગશો, જો શેષ 0 આવે તો 3 એ 15 નો અવયવ છે નહીં તો અવયવ નથી, સાવ સિમ્પલ છે। શું કીધું છે 3 એ 15 નો અવયવ છે કે નહીં ચકાસો, તો તમે શું કરો 15 ભાગ્યા 3 કરો તો 3 5 15 શેષ શું આવશે 0, મતલબ કે આ 3 છે શું છે 15 નો અવયવ છે। એવી રીતે 5 પણ એ 15 નો અવયવ છે એટલે આ બે શું મળશે અવયવ મળશે, કોના 15 ના, એટલે આપણે શેષ 0 આવે તો અવયવ છે અને કદાચ આવી રીતે હોય તો 15 ને કદાચ મારે 2 વડે ભાગવાનું હોય તો 2 7 14 એટલે આવશે 1, મતલબ કે અહીંયા શેષ શું આવે છે 1 આવે છે, મતલબ કે 15 નું 2 અવયવ નથી, મતલબ 2 એ 15 નું અવયવ છે નહીં, ધ્યાન રાખજો। તો શેષ 0 આવે તો એ એનો અવયવ છે નહીં તો એનો અવયવ છે નહીં, તો હવે સેમ પ્રક્રિયા છે, હું આને આના વડે ભાગી નાખું
जो शेष जीरो आए तो अवयव है, नहीं तो कही देवा भाई आज बहुपदी है ये अवयव है नहीं। समझाए साव भागाकार करवा, साव सीम्पल है भागाकार करवानो छे। जो भागाकार नो जवाब एटले के शेष जीरो आए तो एनो अवयव है, नहीं तो एनो अवयव नहीं। समझाए छे कि नहीं? पंदर ने त्रण वडे भाग्या तो जीरो आवे छे शेष, मतलब कि अवयव है। पंदर ने बे वडे भाग्या शेष जीरो नहीं आती, मतलब कि एनो अवयव नहीं। तो साव सरल रीते अहीं पण एवी ज रीते छे कि आ बहुपदी ने तमे आना वडे भागी नाखो, जो जवाब शेष जीरो आवे, शुं भागफळनी शेष जीरो आवे तो एनो अवयव है, नहीं तो ए बहुपदी है एनो अवयव नहीं। तो आप शू करने आ बहुपदी ने आना वे भागवा है, भागाकर तो आप आवड़े। चलो फटाफट भागाकर करना की शू जवाब आए चेक कर ली, बराबर है। चलो कोने आ बेटी ने चार पीटी बहुपदी है एने मारे कोना वडे भागवानो छे, जीटी वडे भागवानो छे। आ बहुपदी मारे आना वडे भागवानो छे। चलो बहुपदी में भागाकार करवा ने आ बड़ी करी ना शू छे, तो बेटी ने चार घात वत्ता त्रण की त्रण घात ओछा बेटी ने बे घात ओछा नवती ऊंचा बार, इन्हें मारे कोना वाले भागवाना से तो तीन बेघात ऊंचा त्रण वाले। साव सिंपल जे फरी समझावी दो कि आनु अवयव आ बहुपदी नु आ अवयव छे के नहीं चेक करवो छे, मतलब शू करवानो आ बहुपदी आना वाले भागवाने। जो शेष जीरो आवे तो अवयव छे, जो शेष जीरो ना आवे तो अवयव नहीं। आपणे तो शू करवानो छे अवयव छे के नहीं चेक करवानो छे। समझाए तो चलो भागाकार करवानो छे, अब भागाकार करता आपने आवड़े छे झड़प थी फटाफट सीधी रीते करतो हूं बराबर। एन चलो रकम में यूज कर लूंगा जगह से याद करो शू करवानो तो महत्तम घात वाळो पद छे ए पेलो पद छे एने बाहर ना पेला पद वडे ले शू होतो भाज्य ना पेला पद ने भाजक ना पेला पद वडे भागवानो। आनु पेलो पद शू छे बे टी नी चार घात, तो शू आवशे यहां बे टी नी चार घात कोना वडे भागवानो छे मारे टी नी बे घात वडे। आनो पेलो पद छे टी नी बे घात, तो टी नी बे घात वडे भागवानो। तो हवे आ बने जोशो तमे टी टी छे मतलब के आधार केवा छे समान, बे तो एम एम आवशे बे ना छेद में एक ने बे एम एम आवशे, टी आधार समान छे भागाकार करवानो छे तो शुं थशे घातो नी बादबाकी, तो चार माथी बे जाय केटला वधे बे एटले केटली आवशे बे टी नी बे घात। तो आ मने शुं मळी गयो भागफळ नुं प्रथम पद मळ्युं, शुं मळ्युं मने भागफळ नुं प्रथम पद। भागफल नु प्रथम पद मैं शू कर ऊपर लखीश तो शू आना पी स्टेप शू याद करो तो आने गुणाकार करता भागफल प्रथम पद और भाजक बहुपदी गुणाकार करता तो शू बे गुणाकार घात गुण्या टीनी बे घात ओछा त्रण। चलो आ बे गुणाकार करवा हवे बे गुण्या आ एक टीनी एक छे एक छे तो बे एका बे। चलो टीनी बे घात गुण्या टीनी बे घात आधार समान छे गुणाकार करवानो छे तो घातनो सरवाळो थशे तो कला थशे टीनी चार घात। चलो आ वत्ता छे ओछा એટલે વત્તા ઓછા નો ગુણાકાર ઓછા બે ટી ની બે ઘાત ગુણ્યા 3 એટલે 3 2 6 અચળ પદો નો ગુણાકાર તો 3 2 6 ટી ની બે ઘાત યાદ કરો શું કરવાનું તો આને હવે નીચે લખવાનું છે। નીચે પણ કેવી રીતે લખવાનું છે કે જે ઘાત હોય એ ઘાત નીચે એટલી જ ઘાત વાળો પદ લખવાનું છે। ચલો ચાર ઘાત વાળો આમાં પણ છે તો ચલો લખી નાખીએ બે ટી ની ચાર ઘાત। ચલો હવે આમાં છે ત્રણ ઘાત વાળો પદ, આમાં છે નહીં, નથી તો કાંઈ વાંધો નહીં, આપણે સરળતા ખાતર ત્રણ ઘાત વાળું પદ ઉમેરી નાખી તો કયો ઉમેરવાનો જીરો ટી ની ત્રણ ઘાત ઉમેરવાનું, એટલે ઉમેરવાનું વત્તા જીરો ટી ની ત્રણ ઘાત, બરાબર છે। ચલો બે ઘાત વાળોમાં છે આમાં છે આ છે ભાઈ શું આવશે માઇનસ છ ટી ની બે ઘાત, તો માઇનસ છ ટી ની બે ઘાત। ચલો એના પછી કોઈ પદ છે નથી તો આને આપણે અહીં નહીં લેવા દેશું। ચલો એના પછી શું કરવાનું તો આનું સાદુરૂપ લેવાનું છે, બાદબાકી કરવાનું છે, હવે બાદબાકી કરવાનો નિશાની બદલાઈ જશે તો આ થશે માઇનસ આ માઇનસ ને આ પ્લસ। આ ઉપર નિશાની ધ્યાન ના લેવાની, નીચેની નિશાની ધ્યાન લેવાની છે। આ વત્તા બે ટી ની ચાર ઘાત છે ને આ શું છે ઓછા બે ટી ની ચાર ઘાત, વત્તા ઓછા એટલે શું બે આવશે બેનું લોગ થઈ જશે, આ થઈ ગયો લોગ, અહીંયા જીરો એટલે કઈ લખવાની જરૂર છે નહીં। આ છે વત્તા ઓછા એટલે શું થાય બાદબાકી, મોટામાંથી નાનો બાદ કરો ને મોટાની નિશાની, તો ત્રણ ઓછા જીરો એટલે ત્રણ, ત્રણ નિશાની કેવી છે પ્લસ, તો શું આવશે પ્લસ ત્રણ ટી ની ત્રણ ઘાત,
प्रक्रिया बाकी रही गया नीचे तो माइनस नौ टी माइनस बार। चलो फरी हवे आ शुं थशे आपणुं नवी नवू भाज्य थशे नवा भाज्य नव भाज्य ए प्रक्रिया करवानी छे। आना पहेला पद ने आना पहेला पद वडे भागवानुं छे। पहेलुं पद शुं छे तो 3t ની 3 ઘાત તો શું આવશે 3t ની 3 ઘાત કોના વડે ભાગવાનો છે તો આના પહેલા પદ વડે તો કોણ છે t ની 2 ઘાત તો t ની 2 ઘાત ચલો 3 ના છેદમાં 1 છે તો અચળ પદોનું ભાગાકાર તો 3 જ આવશે। टीनी त्रण घात भागे टीनी बे घात आधार सामन है भागाकार करवा है घातों में शू बाद बाकी त्रण ओछा बे एट एक तो टीनी एक घात खाली टी आ तो चलो बीजो पद मैंने से मिली गया भागफल में मिली गया जो भागफल बीजो पद मे हूँ शू करीश यहाँ पर लखीश आगे बाजे वत्ता त्रण टी थे शू आता त्रण टी समझाई गयो। चलो एना पी शू करता अपने जो भागफल बीजो पद मे એનું શું કરતા તો ભાજક સાથે ગુણાકાર। ચલો આ જે જવાબ મળ્યો એનું કોની સાથે ભાજક સાથે ગુણાકાર તો 3t ગુણ્યા t ની 2 ઘાત ઓછા 3 આ બેનો ગુણાકાર અચળ પદોનો ગુણાકાર 3 એકા 3 t ગુણ્યા t ની 2 ઘાત આધાર સમાન છે ગુણાકાર કરવાનો છે મતલબ શું થશે ઘાતોનો સરવાળો આ 2 ઘાત છે 1 ઘાત છે કેટલી ઘાત થશે 3 ઘાત તો t ની 3 ઘાત આ વત્તા છે ઓછા છે વત્તા ઓછા નું ગુણાકાર શું થશે ઓછા 3t ગુણ્યા 3 અચળ પદો નું ગુણાકાર 3 ગુણ્યા 3 એટલે 9 તો શું આવશે 9t। ચલો યાદ હો તો જે જવાબ આવે છે ને આપણે શું કરશું હવે આની નીચે લખશું હવે જે ઘાત હોય ઘાત નીચે લખવાનો છે તમને યાદ છે। ચલો આની 3 ઘાત છે આમાં પણ 3 ઘાત વાળો છે તો 3 ઘાત વાળા નીચે 3 ઘાત વાળો લખી 3t ની 3 ઘાત નીચે કોણ આવશે તો 3t ની 3 ઘાત। चलो बे घात वालो आमा छे आमा नथी नथी तो काय वांधो नहीं सरलता खातर आपणे शुं बे घात वालो पद उमेर शुं करते हो एनो सहगुणक हशे जीरो सहगुणक हशे तो वत्ता जीरो टी बे घात सरलता खातर हा। चलो त्यारबाद नौ अने टी सहगुणक नी आ सॉरी जे चल छे ई घात नी एक तो एक घात वालो मां छे तो भाई छे कोण छे तो नौ टी छे तो माइनस नौ टी। હવે આગળ કઈ છે નહીં તો આને એટલે જ આપણે રાખી દઈશું। ચલો હવે બાદ બાકી કરવાનું છે મતલબ શું થશે નિશાની બદલાશે આ પ્લસ છે તો માઇનસ પ્લસ છે તો માઇનસ માઇનસ છે તો પ્લસ। ચલો પ્લસ 3t ની 3 ઘાત ઓછા 3t ની 3 ઘાત એટલે શું થશે બે લોગ થઈ જશે। ચલો આ વત્તા છે ઓછા છે વત્તા ઓછા શું થાય ઓછા મોટામાંથી નાનો બાદ અને મોટાની નિશાની તો 4 ઓછા 0 એટલે થશે 4 મોટો કોણ છે 4 મોટાની નિશાની શું છે પ્લસ તો શું આવશે પ્લસ 4t ની 2 ઘાત ઓછા ને વત્તા ઓછા વત્તા શું થાય ઓછા થશે હવે ઓછા 9 થી વત્તા 9 થી શું યાર બે લોગ થઈ જશે। ચલો હવે શું કરવાનું ભાગાકારમાં આવે તો વધુ નથી તો જે આગળ પાછળ વધ્યું છે એને શું કરશું આપણે નીચે ઉતારી આવશું કોણ છે તો 12 છે તો માઇનસ 12। ચલો હજી ભાગાકાર થશે હા આની 2 ઘાત છે ને હજી આની 2 ઘાત છે મતલબ હજી આગળ ભાગાકારની પ્રક્રિયા થશે તો હવે શું કરવાનું જે નવું આપણું ભાજ્ય બને છે 4t ની 2 ઘાત ઓછા 12 એના પહેલા પદને भाजक बहुपदी ने पहला पद वे भागवा आनु पहलू पद कोण छे 4t ની 2 ઘાત तो 4t ની 2 ઘાત ને કેટલા વડે ભાગવાનો છે તો t ની 2 ઘાત વડે તો t ની 2 ઘાત। ચલો t ની 2 ઘાત t ની 2 ઘાત શું થઈ ગયા ઉડી ગયા તો કોણ આવશે ખાલી 4 તો આ શું મળ્યું મને ભાગફળનું ત્રીજો પદ મળ્યું શું મળ્યું મને ભાગફળનું ત્રીજો પદ કોણ તો વત્તા 4 એટલે આવશે વત્તા 4। હવે શું કરવાનું હતું જે જવાબ મળે છે એનો આ ભાજક બહુપદી સાથે ગુણાકાર તો શું આવશે 4 ગુણ્યા t ની 2 ઘાત ઓછા 3 4 ગુણ્યા t ની 2 ઘાત ઓછા 3 ચલો ગુણાકાર 4 ગુણ્યા t ની 2 ઘાત શું થશે 4 t ની 2 ઘાત આ વત્તા છે ઓછા વત્તા ઓછા નું ગુણાકાર ઓછા 4 ગુણ્યા 3 એટલે 12। ચલો જે જવાબ આવે છે ને આપણે નીચે લખી નાખશું 2 ઘાત વાળો પદ છે આમાં છે ચલો 2 ઘાત વાળો છે 2 ઘાત વાળો પદ તો 4 t ની 2 ઘાત ઓછા 12 અચળ પદ છે તો અચળ પદ નીચે અચળ પદ ઓછા
बाद હવે આગળ શું કરવાનું છે મારે બાદબાકી તો શું થશે નિશાની બદલાઈ જશે આ છે વત્તા તો આ છે ઓછા અને આ છે ઓછા તો આ થશે વત્તા ચલો વત્તા ચાટી ની ભેગા ઓછા ચાટી ની ભેગા લોપ થઈ ગયા ઓછા બાદ વત્તા બાદ એ પણ લોપ થઈ ગયા તો આ શું આવશે જીરો શું આવે છે શેષ ત્યાં જીરો આવે છે મતલબ કે શેષ જીરો આવે ભાગાકાર કરતા શેષ જીરો આવે તો એ જે ભાજક છે એ શું થશે भाज्यनु अवयव थसे तमने मैं कीधु ना कि भाई कि 15 में आपने 5 वडे भागी तो 5 तरी 15 शेष जीरो आवे छे मतलब के आ 15 नो 5 ए अवयव छे अने 3 पण अवयव छे कदाच 15 ने हूं 2 वडे भागू तो 2 7 14 15 में 14 जातो 1 એટલે શેષ અહીંયા કેટલી જીરો આવતી નથી મતલબ કે 2 એ 15 નો અવયવ નથી શેષ જ્યારે જીરો આવે ત્યારે એનો અવયવ કહેવાશે मतलब અહીં શું આવે છે શેષ 0 આવે છે શું આવે છે શેષ 0 આવે છે હવે શેષ 0 આવે છે એનો મતલબ એમ કે આ જે બહુપદી છે કે આ બહુપદીનું એક અવયવ છે શું છે આ બહુપદીનું આ એક બહુપદી છે કે એનો અવયવ છે મતલબ કે અહીં લખી શકીએ કે જીટી એ પીટી નું અવયવ છે જીટી એ પીટી નું एक अवयव छे समझाई गयो सब सिंपल छे के जीटी बराबर टी ने बेगा तो सा 3 ई पीटी बराबर 2 टी ने 4 का तरीके ने दिता आपेलो छे नो अवयव छे के नी चकासो तो अवयव छे के नी एना माटे सब सिंपल छे तमारे शू करवानो भागाकार करवानो जो शेष 0 आवे शू आवे भागाकार करता ने शेष 0 आवे तो एनो अवयव छे जो शेष 0 ना आवे तो अवयव नथी હવે શેષ 0 આવી જાય તો આ પણ એનો અવયવ થશે અને આ પણ એનો અવયવ થશે એનું કારણ છે કે તમે જોશો 15 ને હું 5 વડે ભાગું છું તો 5 તેરી 15 હવે 5 પણ 15 નો અવયવ છે અને 3 પણ 15 નો અવયવ છે તો એવી રીતે અહીંયા શેષ 0 આવે છે મતલબ આ પણ આ બહુપદીનો અવયવ થશે અને આ જે ભાગફળ મળે છે ઈ પણ આ બહુપદીનો અવયવ થશે સમજાય છે જો શેષ 0 ના આવે તો એ એ બહુપદીનું અવયવ નથી એમ કહી શકાય સમજાય છે તો વિદ્યાર્થી મિત્રો અવયવ છે કે નહીં સાવ સિમ્પલ છે ફક્ત એ તો સાવ સિમ્પલ છે ખાલી ભાગાકાર કરવાનો છે જેમ આગળ કરી ગયા ભાગાકાર કરીને જો શેષ 0 આવે તો અવયવ છે શેષ 0 ના આવે તો અવયવ નથી સમજાઈ ગયો તો હવે લગભગ આ સમજાઈ ગયું હશે ભાગાકાર કરતા પણ આવડી ગયું હશે સમજાય છે કે નહીં બરાબર છે તો આ પ્રકારનો દાખલા છે તમે સ્વાધ્યાય નંબર 2.3 માં આપેલા છે તો આવી રીતના દાખલા 2-3 ગણશો તો તમને વધારે ખ્યાલ આવશે બરાબર છે તો આજે હવે અહીં આ દાખલાની રીત છે પૂરી કરી છે હવે જ્યારે મળશું ત્યારે નવી રીતના દાખલા નવી રીત મતલબ ભાગાકાર જ કરવાનું છે પણ થોડું કન્સેપ્ટ અલગ થાય છે થોડીક રીત આડીઓડી થશે સમજાય છે આડીઓડે ઘણી ફેરફાર નહીં હોય તો હવે જ્યારે મળશું ત્યારે બહુપદીના બે શૂન્યો આપેલા હોય એના ઉપરથી બાકીના બે શૂન્યો કેવી રીતે મેળવવા એ આપણે શીખીશું બરાબર છે થેન્ક યુ